તમામ ધાનેરા તાલુકાના તમામ વિદ્યાર્થીઓ મિત્રો તમામ ભેગા થયા અને મામલદાર સાહેબને એક આયોજન પત્ર પણ પાઠવ્યું છે. કારણ કે વારંવાર આ જે પેપર ફૂટવામાં આવે છે જેથી કરીને વિદ્યાર્થીઓની લાઈફ આતે છેડા થાય છે, અને સરકારને મારી એક વિનંતી પણ છે કે તમે છેલ્લા 5 વર્ષથી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ કરો છો, જેથી કરીને ખેલવાડ કરવાનું બંધ કરે આ સરકાર, નહીતર આવનારા સમયમાં આ વિદ્યાર્થીઓની લાઈફ ખરાબ થશે. એની જવાબદારી તમામ સરકારની પણ હોય છે, અને વિદ્યાર્થીની બેકારી દિવસે ને દિવસે આપણા ગુજરાતની અંદર વધી રહી છે. એનો ગંભીરતાથી સરકાર એના માટે ખૂબ વિચાર કરે, અને ન થાય એવું. પેપર વારંવાર ફૂટી જાય છે એમના મળતી આવો, અને પેપર કેમ ફૂટે છે, પેપર આવતા પહેલા 1 કલાક પહેલા પણ એમને ખબર હોય છે કે પેપરની અંદર શું છે, એવું વારંવાર થાય છે. અને અન્ય વિદ્યાર્થીઓને સાચા મજૂરી કરવાવાળા, સાચું ભણતર કરવાવાળા વિદ્યાર્થીઓ રહી જાય છે અને એમના મળતી અને નોકરી મળે છે. આવું પણ નોકરીની અંદર પણ થાય છે, કારણ કે તલાટીઓની ભરતીમાં પણ આવું થયું, અગાઉ પણ ઘણી વખતે આ પેપરમાં પણ આવું થાય છે. એટલે માત્ર આ સરકારને એક જ વાત કરવી છે કે આપ આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડો, નહીતર આવનારા સમયમાં આપને ભોગવવું પડશે એવી હું મારી વિનંતી સાથે આ વાત કરવા માગું છું. પરંતુ એનાથી વધારે વિશેષતામાં હું તમામ મારા બનાસકાંઠાના તમામ ધારાસભ્યોને આજે કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે જિલ્લાના હું પણ એમને એ ખાતરી આપું છું કે આ પ્રશ્ન આપનો હું વિધાનસભાની અંદર પૂછાવીશ, અને આપને ન્યાય મળે એવું હું આપના માટે પૂરી કોશિશ કરી એવી આજના તબક્કે હું આપને ખાતરી આપું છું. અને તમામ વિદ્યાર્થીઓએ આ બાબતે અવાજ ઉઠાવ્યો, અમારા સુધી વાત પણ એમ તો મીડિયાથી પહોંચી, પણ આપ પણ જાગૃત થયા છો અને મીડિયા કર્મચારી પણ અહીંયા આગળ એમની વાતને પહોંચાડશે એવી આપના પણ અમે અપેક્ષા રાખવા છો. જય હિન્દ, જય ભારત. એક્ઝામ લેવાય છે બિન સચિવાલય ક્લાર્કની, એના અંદર મોટે પાયે આખા ગુજરાતના જિલ્લાઓની અંદર મોટે પાયે ગેરરીતિ થઈ છે. સમય પેપર ફૂટ્યા છે, અને સમયથી પહેલાં, સમયથી પછી, 1 કલાક પછી અને 1 કલાક પછી એ લોકોએ પેપર લખાવ્યા છે. ઘણી જગ્યાએ મોબાઈલ પકડાયા છે, ઘણી જગ્યાએ કેમેરા સીસીટીવી વગરના સેન્ટરો પર એમને એક્ઝામ લીધી છે. એટલે એ બદલ અમારા જેવા જે 3-3 વર્ષથી મહેનત કરતા છોકરાઓને બહુ અન્યાય થયો છે, એના માટે અમે આ એક્ઝામ રદ કરવા માગીએ છીએ. અને સરકારને એ અમે એના લીધે સંકેત પહોંચાડવા માગીએ છીએ કે આર્યા એક્ઝામ રદ કરી અને ફરીથી આ લોકો વ્યવસ્થિત રીતસર લે. અને વારંવાર આ સરકાર ખબર નહીં શું કરવા માગે છે, વારંવાર હરેક છેલ્લી 5 વર્ષથી જે એક્ઝામો છે હરેક એક્ઝામની અંદર લોચા થાય છે. ખબર નહીં સરકાર કઈ રીતે એક્ઝામ લે છે, શું છે આ બધું એમને કંઈ ખબર પડતી નથી, અને આ કઈ રીતે બધું કરી રહ્યા છે, આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડી રહ્યા છે. જે લોકો 3-3 વર્ષથી મહેનત કરી રહ્યા છે, એમના બિચારા ઉછીના પૈસા, વ્યાજે પૈસા લઈ લઈને પોતે મહેનત કરી રહ્યા છે, અને છેવટે આવું છેલ્લે આવું થાય તો પછી અમે ક્યાં જઈએ. અમે હવે સરકાર ઉપર ભરોસો મૂકીએ છીએ, પણ સરકાર અમારા વચ્ચે દગો કરી રહી છે, કાયદેસર ખુલ્લું પડી રહ્યું છે. સરકારે હજી સુધી ધ્યાને નથી લીધું, કારણ કે એટલી મોટી ગેરરીતિ થઈ છે, એટલા ન્યૂઝમાં આવ્યા છે, એટલા વિડીયો વાયરલ થયા છે, છતાં સરકારે કશું પગલું નથી લીધું. તો એના બદલ અમે આ આવેદનપત્ર આપી અને અમારો રોષ વ્યક્ત કરીએ છીએ.